તો એને આપણે બરાબર કાળજી રાખવી પડે. નકર જો ઘડી બગડી રેઢું રહી ગયું હોય તો કોઈ ઝર ખેંચે, કૂતરું છે, મીંદડું છે, અડી જાય તો એ હેરાન થાય ખોટું. એટલે આના વિશે ઘરધણીને ખાસ કાળજી રાખવી પડે. 9 અને 200 લઈ લો. હા તને આવીએ એ તો પાડી જ છે. આવીએ તું બેસી ગયો હોત ને તો મજા આવત. હમણાં હરી જવાનું ભાઈ. બધી ભેંસ છે ભેંસ અત્યારે વ્યાઈ રહી છે. પશુપાલક ભાઈ છે ગેલા ભાઈ સાદુલભાઈ બરવાડ ગામ કડુકા. આપણે જોઈ રહ્યા છો બાજુના બેના 2 પગ અને મોઢું દેખાય. ધીમે ધીમે તમારે ટ્રક પોરો ખાઈ જા. ના ભાઈ પોરો ના ના એટલે હરે એમ ઓલું એક ધારો આપણે ખેંચ્યું ને હરી ગયું. હવે એક જરીક ખાલી છે બેટો. મને તો પાડો એવું લાગે. ના ના ભાઈ એમ માથું બહુ કોના પાડે ને ટીડાના એમાં કોઈ જ દે છે. એમાં માથું જબરું છે એટલે પાડો હશે તો એમ પાડો. દેખાણું નહીં નાખી દીધું. પાડી છે પાડી. જો ના પગ તો એવા જ લાગ્યા હતા પણ ના ભાઈ પાડો મુવો છો. હા જોયું ને ખેડૂત મિત્રો કે વિયાણ વખતે જે છે એ કઈ કાળજી રાખવી અને વિયાણ માટે જે છે એ કેવી રીતનું જે છે એ લાઈવ જે છે એ આપણે પશુ જે છે એ ભેંસ વૈયાતીથી અને એનો આપણે વિડીયો જે છે એ જોયો. તો હવે આપણે જે છે એ આપણા જે પશુપાલક જે છે અને જેને કહી શકાય કે જે વર્ષોના જે છે અનુભવી છે તો એમની પાસેથી આપણે જાણીએ કે આ ભેંસ જે છે અથવા તો કોઈ પણ પશુ જે છે એ વૈયાણ પહેલાં કઈ કાળજી રાખવી જોઈએ, વૈયાણ પછી કઈ વૈયાતી વખતે જે છે એ પશુનું શું ધ્યાન રાખવું જોઈએ અને પશુ વૈયાઈ ગયા પછી એની કઈ કાળજી રાખવી જોઈએ એની માહિતી જે છે આપણે આપણા પશુપાલક જે છે ગેલાભાઈ એની પાસેથી જે માહિતી મળી. ગેલાભાઈ આ પશુ જે છે એ જ્યારે વૈયાવાનું હોય તો એ વૈયાવાનું હોય ત્યારે જે છે એ આપણે એની કઈ કાળજી રાખવી જોઈએ કે જેથી જે છે એ પશુ જે છે એ આપણે આપણા પશુને જે સફળ રીતે આપણે એને સારી રીતે જે છે એ વૈયાણ કરાવી શકીએ. ભેંસ છે એ સાહેબ 10 મહિના ને 20 દિવસ લે. હા હા બરાબર છે. હા બરાબર. પછી એને 10-15 દિવસ રહે એટલે એને પોસું બેહવાનું રાખવું જોઈએ. બરાબર છે. પછી એને ખોરાકમાં ફેરફેર કરવો જોઈએ. ખાંડ છે, ઘી છે, બરાબર આવું ખવડાવો તો એને તકલીફ ન પડે. બરાબર. ખાંડ અથવા તો ઘી પણ આપવું જોઈએ. ઘી કેટલા પ્રમાણમાં આપવું જોઈએ? 500 ગ્રામ. 500 ગ્રામ આખા દિવસનું એક કે એક વખત જ? ના આખા દિવસમાં એકવાર. બરાબર છે. અને એવો 2-3 દિવસ એવું 1-2 કિલો ખવડાવી દો હા હા બરાબર. તો એને શરીરને થોડુંક સારું રહે. બરાબર. પછી ખીરું છે, પાડરું છે, એને કઈ તકલીફ ન પડે. એટલે કે ટૂંકમાં એ વૃષ્ટ રહે એને વિયાણે પહેલા. બરાબર. પછી લીલું ન ખવડાવું ત્યારે હુકુલ ખવડાવું નકર છેરે મકાઈ છે એવું આળવો ચડે. એટલે કે ટૂંકમાં લીલો સારો જે છે એ વૈયાતા પહેલા જે છે એ ટાળવો. હા 8-10 દી ન ખવડાવું એમ. પછી વેણ્યા પછી પણ લીલું ન ખવડાવું. તરત ન ખવડાવું. બરાબર. ઝાડની કડપ છે અથવા ખડ છે, પાલો છે, આવું બધું ખવડાવું. હવે કોઈ પણ પશુ વૈયાતું હોય તો વૈયાતું હોય ત્યારે જે છે આપણે એની કઈ કાળજી રાખવી જોઈએ કે જેથી જે છે એ પશુ જે છે એને સારી રીતે જે છે એ આપણે વૈયાણ કરાવી શકીએ? એની જાણે જો વિયામાં દો હા હા તો સારી રીતે વિયાય. બરોબર છે. હા પછી લોકોને 1-2 હોય એટલે એને વધારે બીક લાગે. અમારી જેવા કારીગર હોય ને તરત બોલાવા આવે અને પછી મારે ઉતાવળ હોય ને એને ઉતાવળ હોય પછી હાથ નાખીને પરાણેલી તો તકલીફ પડે છે એને. પણ આ તો ન ચાલતા એવું કરવું પડે. બરોબર છે. એટલે કે જો કુદરતી રીતે જે છે વિયાણ થતું હોય તો એની રીતે તો સારામાં સારું. તો એને ઝર ન અટકાય, કોઈ જાતની તકલીફ ન પડે શરીરને અને નિરાતે વિયાય. બરોબર. હવે વૈયાઈ ગયા પછી જે છે એ ગેલાભાઈ
આપણે શું કાળજી રાખવી જોઈએ કે જેથી જે છે એનું પશુ જે છે એ આપણે જે વિયાણેલ જે છે એ નાનું પાડરું હોય કે વાસુ હવે અત્યારે આ વિયાણું છે બરાબર, હા હા હવે આની ખાસ કાળજી રાખવી પડે, ઝર પડી જાય ત્યાં લગી, બરોબર કૂતરું છે મીંદડું છે કોઈ અડવું ન જોઈએ એને, બરોબર પછી ઝર પડી જાય પછી એને ગરમ પાણી મીઠું નાખીને ગરમ પાણી ધોઈ નાખો તો એના આવ્યો છે બધા આમ સારી રીતે થઈ જાય અને કોઈ જાતની તકલીફ ન રહે. પછી ઝર જે છે એ પાડવા માટે જે છે એ કોઈ દેશી ઉપચાર ખરો કે એવું કે એની રીતે ના, ઝર તો એની રીતે જ પડી જાય, કાંઈક શરીરની અંદર તકલીફ હોય, કોઈ કાસો વ્યાંજણ હોય, કોઈ પાડું અંદર મરી ગયું હોય, કોઈ અંદર આડું આવ્યું હોય ને કોઈ હાથ બાથ માલવા ફરે તો જ તકલીફ પડે, નકર પડતી નથી. પૂરું ઝર જે છે એ કેટલા સમયની અંદર પડી જાય? 2 કલાકની વાર લાગે, ટૂંકમાં 2-2.5 કલાકની વાર લાગે. હા, કોકને વહેલી પડી જાય, કોકને વધારે થોડીક વાર લાગે. હવે પશુ જે છે એ વિયાણ ગયા પછી એને કેટલા સમયની અંદર જે છે એ ખીરું આપણે દોઈ લેવું જોઈએ? હવે એના બસાને છે ને 1/2 કલાકમાં ઓછામાં ઓછા 1/2 કલાકમાં ધવરાવવું પડે. 1/2 કલાક? અને દોઈ લેવું પડે તો એ બેહી હગે અને બેહે પાણી પીવે ખાણ ખાય તો ઝર વહેલી પડે. બરોબર છે. અને જો મોડું કરી જેટલું એટલું ઝરને મોડું થાય. બરોબર. દોવા તો આ અમુક લોકો શું કરે દોવે જ નહીં એટલે બસો ને ન દોરા એ કે ઝર નથી પડતી. બરોબર. પણ ઝર બિચારીને પીડા થતી હોય બે તો પડે ને, ખાય પીવે. પશુ જે છે એ જે તાજું વિયાણેલું બચ્ચું જે છે તો એ બચ્ચા માટે કઈ કઈ કાળજી રાખવી જોઈએ કે જેથી જે છે એ પચ્છું જે છે એ બચ્ચું જે છે એ સારી રીતે તંદુરસ્ત રીતે મોટું થાય? એને તરત તો જો અત્યારે આપણે થોડીક વાર લાગી હોય તો આને 1 ઘૂંટડો તેલ પાઈ દેવું. બરોબર. એટલે એને હાથે ઊભું થઈને મળે ધાવવા. બરોબર. તેલ જે છે એ કોનું તેલ પાવું એમ? સિંગ તેલ. સિંગ તેલ. હા બરોબર. 1 કોંગળો સારું પાઈ દો એટલે એ આ પીડ્યું છે પણ એને હાથે ઊભું થઈને મળે ધાવવા. બરોબર. હા તો આપણે એને ધવરાવવું ન પડે, નકર એને ધવરાવવામાં પછી લપ થાય, આ ધાવે ને ભેંસ ઊભી રહે નહીં આવું તકલીફ થાય. બોલું એને હાથે મળે ધાવવા. બરોબર. પછી એને કાળજી તો રાખવી પડે, રોજ ધવરાવવું પડે. સવાર સાંજ 2 ટાઈમ અથવા તો બપોરે પણ જે છે ભલે એને 1 જ આંસળ ધાવવા દે પણ 1 આંસળ ધાવવા દે કાપી થઈ જાય. બરોબર. એટલે કે ટૂંકમાં એને કોઈ પણ પશુ જે છે એ હોય તો એને બહુ ન ધાવવા દે, નકર વળી અજરાઈ જાય શેરે આવું થાય. બરોબર. એટલે કે એકાદ આંસળનું જે છે 1 જ આંસળ ધાવવા દેવાનું થઈ શકે. બરાબર. ગેલાભાઈ, બીજી જે છે એ તમારી દ્રષ્ટિએ જે છે એ આપણે શું કાળજી રાખવી જોઈએ કે જેથી જે છે એ પશુ જે છે એ વ્યવસ્થિત તંદુરસ્ત રીતે એને ખાણ દાણ જે ખવડાવતા હોય આપણે એને ફાવે એટલે માપે ખવડાવે, બહુ ન ખવાય. પછી આ ભડકું લાપસી જે બાફીને ખવડાવે છે ને એ ન ખવડાવાય 1 મહિનો, કારણ કે નકર અજરાઈ જાય પાછું. કે ભાઈ પશુ વૈયા એટલે તરત એને ઘૂઘરી દેવામાં આવે છે. ના એ ન ખવડાય, એને ગરમ પડે છે. બરોબર. એટલે આ નીકળી જાય આવું તકલીફ થાય. બરાબર. કે બાજરાની ઘૂઘરી આપતા હોય છે, સણોઠી એવું નાખતા હોય છે, કોઈ જરૂર નથી? ના એ કાંઈ જરૂર નથી. બરાબર. એ જરૂર નથી પણ માણસોને ખબર નથી એટલે નાખી દેશે, ખવડાવે છે. પછી એને વરાકમાં આળહો ચડે, દૂધ ન દોવા દે. બીજા નંબરમાં કે ગરમ પડે એટલે એને ઘણે આ નીકળી જવાની બીક રહે. બરોબર છે. સરસ. હવે આપણે જોઈએ તો કે ગેલાભાઈ આપને સરસ મજાની માહિતી આપી. એણે પશુના જે છે એ કહેવાય ને કે આપણા વિસ્તારની અંદર એટલે કે આ વિસ્તારની અંદર એ વર્ષોનો જે છે અનુભવ છે, માત્ર ડિગ્રી નથી એટલા જ બાકી જે છે એ પશુને કોઈ પણ પ્રકારના રોગો હોય, ભાંગ્યું હોય, તૂટ્યું અથવા તો જે છે એ ટૂંકમાં પશુ જે છે એ વૈયાતું હોય, વૈયાવામાં તકલીફ હોય, પશુ આડું આવ્યું હોય તો એ બધી જ જે છે એક સારવાર જે છે એ પૂરેપૂરી આપણે કરવી, ડિલિવરી માટે પૂરેપૂરી. બરાબર. મરી ગયું હોય 200 માલ તો હાથ નાખીને ગમે તે રીતે કરીને કાઢી લેવાનું. બરોબર છે. એવું જે છે કામગીરી તમે કરી શકો. 40 વર્ષથી કરું છું. હવે આપણે એની માહિતી જે છે એ ગામના જે છે પ્રતિષ્ઠિત આગેવાન છે અને સતત ગેલાભાઈની સાથે રહેવાવાળા વ્યક્તિ છે એની પાસેથી જ આપણે ભાઈનો જે છે માહિતી. હાલો. ગેલાભાઈનો સાહેબ બહુ પોતાની નાની ઉંમર હતી ત્યારે એ બકરા રાખતા. બરોબર. હા લેવા પૂરા. બકરાની અંદર ડિલિવરી, કારણ કે બકરાને 2-3 બચ્ચા આવતા હોય અને ખૂબ જ બકરા એમાં મૃત્યુ પામતા હતા. પણ ગેલાભાઈને એક કુદરતી રીતે આપણી ભાષામાં એને પોતાની આત્મસૂઝ હોય અથવા કોઈ પણ જ્ઞાનને હિસાબે એ બકરાને ત્યારે ડિલિવરી બધાય નરવા બચી જાય એ રીતે કરતા હતા. પછી આમ થતાં અમારે કાયમિક બધા સાથે બેસીએ એટલે ગેલાભાઈને કીધું કે ભાઈ તમને આ વસ્તુની બહુ માહિતી છે તો આપણી ગાયોને ભેંસું ડિલિવરીમાં ખૂબ જ મૃત્યુ પામે છે, બરાબર? તો તમે એ સેવા કરી શકો? તો કે હું સેવા કરું પણ 1 પૈસો મારું બિલ નહીં. આવી રીતે ગેલાભાઈએ પ્રારંભ કર્યો ને સતત અમે તો એમની સાથે મદદમાં હોય. ઘણા પશુ ડૉક્ટરોએ
ગેલાભાઈને બોલાવીને આ કાર્ય કરે છે. બરોબર. આપણે અમારા તાલુકાના ડૉક્ટરો જ્યારે બહુ મુસીબતમાં આવી જાય ત્યારે કે ગેલાભાઈને બોલાવો. બરોબર. અને ગેલાભાઈએ 2 સાજા નરવા જન્મ થાય એ રીતે જન્મ કરાવે છે. પછી આજ સુધીમાં ગેલાભાઈનો નિયમ તમે 30 કિલોમીટરથી એને ફોન કરો તો 1 રૂપિયો પેટ્રોલનો નહીં. એમને એક જ દીકરો છે રાજુભાઈ, નિસ્વાર્થ પશુ પ્રેમ. એને બધાને બકરામાં પણ ધનાભાઈ ગેલાભાઈ એ બોકડા પણ કોઈને આપવા નહીં અને મહાજનમાં રાજકોટ ઘરના ખર્ચે મૂકી આવવા. આ રીતનું એનું એક તો ધાર્મિક જીવન છે. અને પશુ માટે આપણે મકર સંક્રાંતિ હોય અથવા અત્યારે અમારે ઘાસચારાની તાણ છે તો એ ગમે ત્યાંથી સેટિંગ કરીને બધાને બોલાવે કે આ ભાવની આવવાની છે તમારે લેવી હોય થોડી કેપેસિટી પ્રમાણે ખરીદો. એટલે આજ સુધી ધનાભાઈ ગેલાભાઈ એમના દીકરાનું નામ રાજુભાઈ છે. એ ગેલાભાઈની સેવાના ફળ સ્વરૂપે આજે રાજુ એક જ દીકરો છે ને ગ્રામ સેવકમાં 1લા નંબરે સિલેક્ટ થયો. એક સાથે 3 નોકરીના ઓર્ડર આવ્યા એ એનું ફળ. અને ગેલાભાઈ સતત ને રાતના 3 વાગે તમે ફોન કરો એટલે વહેતું જ પડી જવાનું. 1 રૂપિયો ચાર્જ નહીં, પોતાના પેટ્રોલથી જવાનું. ને અત્યાર સુધીમાં ગેલાભાઈને હાથે એક પણ પશુનું મૃત્યુ થયું એવું અમે જોયું નથી હજી સુધી, આજ સુધી. અત્યાર સુધીમાં ગેલાભાઈ તમે જે છે એ આ પશુમાં આપણે ગાય અને ભેંસની જોઈએ તો તમે કેટલીક વિયાણ કરાવ્યા છે એમ અંદાજે? મને કોઈ માપ જ નથી. રોજ એક દિવસ એવો મારે નથી બનતો કે આજ મેં રાતે કે દિવસે એક ડિલિવરી નથી કરી. આખા દિવસની અંદર ગમે ત્યારે જવાનું થાય. 24 કલાકની અંદર એકાદા 2 કેસ તો હોય જ. બરાબર છે. અને આપણે 1 રૂપિયો લેવાનો નહીં. હું સાહેબ એક સત્ય ઘટના કહું. ઘર પરિવાર છે, મને 1 મિનિટ કોઈ રોકે નહીં. બરાબર છે કે જ્યારે એ છૂટેજ આપી દીધી આ આવે એટલે ખાતો હોય તે ઊભો થઈ જવાનું, સૂતો હોય તે ઊભો થઈને ઉઈ જવાનું. અમારે એક વખત અમારા ગામમાં એક કોળી પટેલને જર્સી ગાયને આવી મોટી મુસીબત થઈ અને અમે 2 જસદણ જતા. બરોબર. અને એટલું બધું ગેલાભાઈને કામ જરૂર નહોતું કે ફરજિયાત જવું જ પડે. હવે જસદણ 2 કિલોમીટર આઘું રહ્યું કે એ ભાઈનો ફોન આવ્યો કે ગેલાભાઈ મારી ગા મરી જાય છે, તમે ઇમરજન્સી આવો. એટલે ગેલાભાઈ કે અમે જસદણ છીએ તો કે ગમે એ થાય તમે અત્યારે ને અત્યારે આવો. એટલે મને કે ગાડી ઊભી રાખો. મેં ઊભી રાખી. મને કે પાછી વાળી લો. પણ મેં તમારે તો કે મારું ગમે એ થાય. ગાડી પાછી વાળીને એમની વાડીએ જઈને એ ગાયને વાસળીનો જન્મ કરાવ્યો અને ચા પીને પછી અમે પરત ગયા. મેં તો ગેલાભાઈ અઘરું પડે તો કે હવે જે થાય તે આપણને જે ખબર પડી છે કે જે પશુની સેવા માટે મોકો છે એટલે કે જે પશુ માટે જે છે કામ કરીએ છીએ તો કોઈને જે છે એ એવું ન થાય કે ભાઈ ગેલાભાઈ ન આવ્યા અને મારું કામ ન થયું. અને સાહેબ શાસ્ત્રીય ભાષામાં તમે કિસાન નાખવા બરોબર છે. સરસ. જોયું ને ખેડૂત મિત્રો કે આ જે છે નિસ્વાર્થ સેવા, જે નિસ્વાર્થ પશુ પ્રેમ આ ગેલાભાઈ પાસેથી જે છે ગેલાભાઈ હાટગરડા કે જેઓ કડુકા ગામના વતની છે. અને કડુકા જે છે એ અહીંયા અમારે એક ધાર્મિક સ્થળ પણ છે કે અહીંયા ખેતલા આપાનું મંદિર પણ મોટું જબર આવેલું છે. અને દર 5મે જે છે મોટી જે છે એ ધજા ચડે છે. અને અહીંયા જે છે એ લાઈવ એટલે કે ટૂંકમાં જીવતા જે છે એ સાપ એટલે કે જીવતા જે છે એ નાગદાદાના દર્શન જો કોઈને કરવા હોય તો એ ખેતલા આપાના દર્શન એ અહીંયા કડુકા ગામે થતા હોય. અને આજુબાજુના ઘણા બધા વિસ્તારની અંદર રાજકોટ જિલ્લાની અંદર કડુકા ગામ જે છે એ કડુકા ધામ તરીકે પણ વખણાય છે. તો ખેડૂત મિત્રો જોયું ને કે આવી રીતના કડુકા ગામની અંદર અમારા સાથી મિત્ર જે છે એ રાજુભાઈ હાટગરડા કે અમારી સાથે ગ્રામ સેવકમાં કામ કરે છે અને એના એ પિતાશ્રી છે. અને ઘણા સમયથી અમારે આવો એક વિડીયો જે છે અમે વાત કરતા હતા કે ભાઈ પશુપાલન વિશેની માહિતી જે છે એ અમને આપે અને આજે અમને એનો મોકો મળ્યો. ખેડૂત મિત્રો તમને જે છે આ વિડીયો કેવો લાગ્યો? જો તમને વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ જે છે આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. અને ખેડૂત મિત્રો તમને જે છે આવી પશુપાલનની ખેતીની યોજનાની ડ્રીપની આવી માહિતી જો તમને મેળવવી હોય તો ચોક્કસ જે છે આપણી આ કિસાન સફર ચેનલ છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને બીજું સાહેબ ગેલાભાઈને અમે ગાયના ગૌખળનો કાર્યક્રમ ચલાવતા હતા. ચાલુ જ છે આપણે. ચાલુ છે. બરાબર. અમને પર્યાવરણ વિશે પર્યાવરણવાળાએ અમને લિંક કરી દીધી હતી. હાવ સસ્તા ભાવથી અમે સવારનો બધોય ગૌખળ ભેળું કરીને પછી તમારે જોતું હોય બરાબર તો એકદમ સસ્તા ભાવે તમને આપતા. બરાબર. ગૌમૂત્ર જે છે એ ટૂંકમાં જે છે એ ઓરિજિનલ ગાયો જે છે દેશી ગાયો છે, ગીર ગાયો છે, એનું ગૌમૂત્ર કોઈ પણ ખેડૂત મિત્રોને જોવે અથવા તો જે છે જોવે તો એનું સવારનું જે છે ગૌમૂત્ર એકઠું કરેલું હોય અને કોઈ ખેડૂતને 4 વાગ્યાથી લેવાનું શરૂઆત કરવી તો એ મળવાપાત્ર છે. પર્યાવરણ સાથે
ખેડૂત મિત્રો તો આ હતી વાત ગેલાભાઈની. તો ગેલાભાઈ પાસેથી આપણે એક જાણીએ કે ગેલાભાઈ તમારો એક જે છે એ અમને મોબાઈલ નંબર આપો કે જેથી અમારા ખેડૂત મિત્રોને કોઈ માહિતીની જરૂર હોય તો ચોક્કસ જે છે એ કોઈ આવા પશુ વિયાણ વખતે અથવા તો વિયાણ પહેલાં વિયાણ પછીની કોઈ ખેડૂતોને જરૂરિયાત હોય તો ચોક્કસ તમને ફોન કરશે અને એને તમે માહિતી જે છે એ ફોન દ્વારા તમે આપી શકશો, જેનાથી જે છે એના પશુનું જે છે એ આપણે સારી રીતે જે છે સારવાર કરી શકીએ. તમારો એક મોબાઈલ નંબર જે છે એ આપજો. 9388 9388 11875 11875 આ ગેલાભાઈનો નંબર છે. ખેડૂત મિત્રો આવા નિસ્વાર્થ ભાવે જે છે એ સેવા કરતા ગેલાભાઈ તમે અમારા ખેડૂત મિત્રોને સરસ મજાની માહિતી આપી. બાપુએ પણ અમને સરસ મજાની માહિતી આપી. ધનાભાઈ જે છે અમારા પ્રગતિશીલ ખેડૂત છે એને પણ અમને સરસ મજાની આ મદદ જે છે કરી. તો ખેડૂત મિત્રો તમને જે છે આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો ચોક્કસ કમેન્ટ કરજો અને અમને ચોક્કસ જણાવજો. બીજું કે ખેડૂત મિત્રો આવી સરસ મજાની માહિતી આપવા બદલ હું એજ એ મૂળિયા ગ્રામ સેવક ગેલાભાઈ, તમારો ધનાભાઈ બધાનો જે છે એ હું કિસાન સફર પરિવાર વતી તમારો આભાર માનું છું. થેન્ક યુ. કિસાન ખેડૂત સુખી તો બધા સુખી.